આ વિસામોની ગાડી આવી ગઈ છે. વસો વિસામો કેન્દ્રથી આ ગાડી હવે નડિયાદ જશે, જ્યાં આપણું રસોડું છે. આ આપણો સ્ટાફ છે જે દૈનિક સવારે ગાડીમાં નડિયાદ માટે નીકળે છે. વિસામો ટિફિન સેવાનું જે કરિયાણું જે છે ડેલી દૈનિક અહીંયાથી લેવામાં આવે છે. જિગ્નેશભાઈનો ઘણો બધો સહયોગ હોય છે વિસામો ટિફિન સેવાને, જે અમને બાકીમાં કરિયાણું આપે છે અને દર મહિને અમને અમે ચૂકવતા રહીએ છીએ. જે પ્રમાણે અમારી પાસે દાન આવતું હોય છે એ પ્રમાણે અમે ચૂકવતા હોઈએ છીએ. અમુક કેન્દ્રમાં આવી ગયા છે. આ એક્ઝેક્ટ આ એકદમ દિનશા પટેલ નર્સિંગ કોલેજ જે છે અને હુંડેનો જે શેરૂમ છે એનો જે ખાંચો પડે છે, આ ખાંચાથી અંદર આવો એટલે તમને આપણું આ વિસામો કેન્દ્ર મળશે. અહીંયા વિસામો નડિયાદ ખાતે આપણી રસોઈ બને છે. હવે આપણે મિલનભાઈ જોડે વાત કરી લઈએ, કેમ કે પછી મિલનભાઈને સમય નહીં મળે. જેવી રસોઈ શરૂ થશે, મિલનભાઈ તમે આપણી સંસ્થા સાથે કેટલા વર્ષથી જોડાયેલા છો? હું આ સંસ્થા સાથે 2 વર્ષથી જોડાયેલો છું. અને મિલનભાઈની ખૂબસૂરતી એ છે કે એ મૂળ ગણિતના શિક્ષક હતા અને એક સુંદર પેઇન્ટર છે. પેઇન્ટર નંબર 1 છે એ એમની ખાસિયત છે. અને સ્વભાવે એકદમ નમ્ર છે અને એકદમ એડજસ્ટેબલ, અને અમારી સંસ્થા સાથે એકદમ હળીમળી ગયા છે અને લાગે કે ભાઈ ભાઈ કામ કરી રહ્યા છે એવી આ અમારી આ પ્રેમભાવ છે. અને મિલનભાઈ સાચું કહેજો કે તમારો પગાર તમને કેટલા મહિનાથી નથી મળ્યો? લગભગ 3-4 મહિનાથી હું સેવા કરું છું, 3-4 મહિનાનો પગાર મળ્યો નથી. હવે અમારા મિલનભાઈ અને અમારા મેનેજર જે છે એમનો પગાર અમે જ્યારે અમારી પાસે દાન થોડુંક વધનું હોય ત્યારે અમે કરતા હોઈએ છીએ. એમનો પગાર અમે દર મહિને રેગ્યુલર કરી શકતા નથી, એટલે આ બંનેનો પગાર અમે જ્યારે અમારે દાનની વધ હોય ત્યારે કરતા હોઈએ છીએ. હવે તમને એક વસ્તુ બતાવું જે અમારી માટે એક ચિંતાનો વિષય દર મહિને હોય છે, અને એ છે અમારું આ ગેસનું કનેક્શન. આ ગેસનું કનેક્શન અમારી માટે ચિંતાનો વિષય એટલા માટે હોય છે કે આ લોકો રાની જોતા કાત લઈને ઊભા જ રહે છે કાપવા માટે, જો બિલ ના ભરીએ તો. અને અનેક વખત એવું બન્યું છે કે અમે સમયસર બિલ નહોતા ભરી શકતા, પરંતુ એક દાતા આગળ આવ્યા અને દર મહિને અમને આ ગેસનું બિલ ચૂકવે છે, સમયસર એ અમને આપે છે અને અમે સમયસર આ ગેસનું બિલ અત્યારે તો ચૂકવી દઈએ છીએ. અને એ અમારી માટે અત્યારે રાહતના સમાચાર છે. અને આ ગેસના કારણે જ અમારે નડિયાદ આવવાનું થયું. એનું કારણ શું છે કે અમારે આ જ રસોઈ માટે કમર્શિયલ લાઇનની જરૂર હતી. બોટલ અમારે વસો ખાતે ઘણા બધા વપરાઈ જતા હતા દૈનિક, અને એ અમને પરવડે એવું નહોતું. એટલે અમારે ખાસ તો ગેસની લાઇન માટે જ અમારે રસોડું જે છે એ નડિયાદ ખાતે શિફ્ટ કરવું પડ્યું. અહીંયા આ બેકરી હતી પહેલાં, અને ગેસની લાઇન ઓલરેડી હતી જેને ચાલુ કરવાની હતી, અને જે માલિક છે એ રાજી થયા અને અમને સપોર્ટ કર્યો. અને અમારું રસોડું કમસે કમ અહીંયા 2 વર્ષથી ચાલુ છે અને અમે નડિયાદ ખાતે કાર્યરત છીએ. હવે અમારા મેનેજર સાહેબ આવે એટલે તમને થોડીક એમની જોડે વાતચીત કરાવીએ. રસોઈ બનવાનું શરૂ થઈ ગયું છે, તવા ચડી ગયા છે, બધું ચડી ગયું છે, લોકો કામે લાગી ગયા છે. તમે શું બનાવવાનો છો? આજે સુકા ચોરા શાક છે, રોટલી અને દાળ ભાત. બરાબર, સરસ. અને તમને જાણીને આનંદ થશે કે મિલનભાઈની રસોઈની ખાસિયત શું છે, અને મિલનભાઈ જ અમારા માટે રસોઈ કેમ બનાવે છે એનું બહુ મોટું કારણ છે. મિલનભાઈને અમે એઝ એ એકાઉન્ટન્ટ તરીકે લીધા હતા. મૂળ ગણિતના શિક્ષક હતા એટલે મને એમ કે એકાઉન્ટ સારું સંભાળશે. પણ એક દિવસ મને રજૂઆત કરી કે મને રસોઈનો શોખ છે. મને તો આશ્ચર્ય લાગ્યું, પણ અમે 2 દિવસ એમની રસોઈ ટેસ્ટ કરી. રસોઈ એકદમ ઘર જેવી, ન મરચું, એકદમ માપનું. અને તમને જાણીને આનંદ થશે કે અમારે જે રસોઈ જોઈએ છે જે ઘર જેવી હોય, કેમ કે આપણે મોટેભાગે નિસહાય લોકો, નિસહાય વૃદ્ધ વડીલો, ઉંમરલાયક લોકો જમતા હોય છે, એટલે એમની માટે એકદમ નોર્મલ રસોઈ બહુ જરૂરી છે. અને એમને ફાવે તેવી રસોઈ એ બનાવે છે. અને ટ્વિસ્ટ નડિયાદ ખાતે અમારે અજબ ગજબ રીતે આવ્યો. અમને સ્વપ્ને પણ ખ્યાલ નહોતો કે અમારું રસોડું જ્યારે અહીંયા શરૂ થશે
તારે નડિયાદવાળાનો રિસ્પોન્સ, નડિયાદવાળાનો પ્રતિભાવ શું હશે. પણ અમારી એક ઈચ્છા હતી કે નડિયાદમાં જઈએ છીએ તો નડિયાદના જે મધ્યમ વર્ગ લોકો છે એમને આપણે મદદરૂપ કેવી રીતે થઈ શકીએ, કેમ કે નડિયાદમાં નિસહાય ગરીબ આ બધા લોકો માટે તો અનેક ઘણી ભોજનની સેવાઓ સુંદર ચાલે છે. એમાં અમારી ત્રીજી સેવા શરૂ થાય એની કોઈ જરૂરિયાત ન હતી. પરંતુ મધ્યમ વર્ગ માટે એવું આપણે શું કરી શકીએ જેથી કરીને નડિયાદ ખાતે જે અમે રસોડું લઈ જઈએ છીએ તે નડિયાદને મદદરૂપ થાય. અને તમને જાણીને આનંદ થશે કે અહીંયા જે વડીલો જે છે જે એકલા રહે છે, પૈસે ટકે સુખી છે, પરંતુ તેમને જે માફક જમવાનું મળવું જોઈએ તે બજારમાં મળતું નથી, તે લોકો પણ આપણી આ સેવાનો લાભ લે છે. જે એકચ્યુઅલી કપડાની દુકાનમાં કામ કરતા હતા અને કંટાળી ગયા હતા અને એક દિવસ મારી પાસે આવ્યા અને નોકરી માટે આવ્યા હતા કે કોઈ કામ હોય તો બતાવો, હું તો કંટાળી ગયો છું નડિયાદના અપડાઉનથી. ત્યારે મને તેમના લાયક કામ લાગ્યું અને મેં કહ્યું કે ટ્રાય કરો, તમારા માટે તો નવું છે કાપડ બજારથી આવું સેવાના કામમાં આવું. અને એમને ટ્રાય કર્યો. અને જયંતિભાઈ, તમે કેટલા વર્ષથી આપણી જોડે છો? લગભગ વર્ષ. અને તમને સમયસર પગાર દૈનિક વેતન મળી જાય છે? હા, મળી જાય. આપણે જે મોટાભાગના જે લોકો વિસામો ટિફિન સેવા સાથે સંકળાયેલા છે તેમને આપણે વેતન આપીએ છીએ, અને જે અડધા દિવસનું આપણે વેતન આપીએ છીએ અને અડધા દિવસનું આપણું કામ હોય છે, અને રોજ રોકડ વેતન આપણે આપી દઈએ છીએ જેથી કરીને એમનો જે દૈનિક ખર્ચો છે પરિવારનો એ લોકો મેનેજ કરી શકે. હા, વિસામોની ગાડી આવી ગઈ છે, જે જરૂરી સામાન છે આ ગાડીમાં છે, જે છોકરાઓ ઉતારશે. અમારા મેનેજર રિતેશભાઈ વિસામો ટિફિન સેવાની જે કાળજી રાખે છે એવા યોગેશભાઈ, શાકભાજી ઉતરી રહી છે. અમારા મેહુલભાઈ જે સહાયક પણ છે અને ગાડી પણ ચલાવે છે. હવે આપણે રિતેશભાઈ જોડે થોડી વાતચીત કરી લઈએ, પછી બિઝી થઈ જશે. રિતેશભાઈ, તમે આ સંસ્થા સાથે કેટલા વર્ષોથી જોડાયેલા છો? ત્રણ વર્ષથી જોડાયેલા છીએ, જ્યારે કોરોના કાળ ચાલુ છે ત્યારથી. કોરોના કાળમાં આપણી જોડે જોડાયા હતા અને એમને થોડોક કોરોનાના કારણે થોડોક નોકરીને લઈને સમસ્યા હતી અને ફોટોગ્રાફીના સાથે સંકળાયેલા હતા. તે વખતે ફોટોગ્રાફીનું કામ ઘણું ઓછું અને આવક ઘટી ગઈ હતી અને એ મારી પાસે આવ્યા હતા કે કંઈક નોકરી જેવું હોય તો. તો વિસામોમાં તે વખતે એવું કંઈ જરૂરિયાત નથી, પણ મેં એમને કહ્યું કે નડિયાદમાં આપણે કંઈક કરીએ, કેમકે નડિયાદમાં આપણે રસોડું ખોલવાની ઈચ્છા છે, કેમકે આપણે અહીંયા ગેસની તકલીફ પડે છે બસોમાં, એટલે કોઈ લાઈન મળી જાય તો આપણે ત્યાં રસોડું શરૂ કરીએ. તો અમને બાય ચાન્સ અહીંયા એક જગ્યા મળી ગઈ જ્યાં અમારું રસોડું શરૂ થયું. રસોડું શરૂ થયું પછી લોકોને ખબર પડી કે અહીંયા રસોઈ બને છે અને ની સહાય જે વડીલો છે એમને આપે છે. તો અમુક લોકો અહીંયા લેવા માટે આવવા લાગ્યા, પરંતુ જો કે આ સેવાનું કામ છે અને એમને જાણ પડી કે અમે દાનમાં 50 રૂપિયા ભોજન માટે લઈએ છીએ, તો એ લોકો અમને સપોર્ટ પણ કરવા લાગ્યા. અને એ જે સપોર્ટ અમને મળતો હોય છે એ તમને રિતેશભાઈ એમની ડાયરીમાં બતાવશે. આ રીતે અમે નોંધ રાખતા હોય છે જે લોકો 50 રૂપિયા દાન કરે, જેમ કે આપણે કોઈ મંદિરમાં જઈએ અને પાવતી આપીએ અને સામે પ્રસાદ મળે છે, એવા જ સ્વરૂપે અમને વિચાર આવ્યો કે મધ્યમ વર્ગ માટે જે લોકો પૈસે ટકે સુખી છે પરંતુ જેમને જમવાની તકલીફ છે, જેમને સારું જમવાનું મળતું નથી અથવા તો હોટલ ઉપર નિર્ભર છે અને જેમને ઘર જેવું જમવું છે, તે લોકો અમારી આ સેવાનો લાભ લે છે, જેને અમે એક અલગ જ નામ આપ્યું સુહાસિની. આ સેવા એ રીતે ચાલે છે અને આનું જે કંઈ આવક જે છે એ આવક દૈનિક પગાર અમે જે રોકડ કરતા હોઈએ છીએ એમ જ વાપરીએ છીએ. અને બીજું, અમારે જે રોકડ ખરીદી હોય છે શાકભાજીની, એમાં અમે આ જે અમારું દૈનિક દાન જે છે 50-50 કરીને આવતું હોય છે, આ લોકોનો સહયોગ છે એ અમે વાપરતા હોઈએ છીએ. જે દૈનિક રોકડ ખર્ચ હોય છે જેનો હિસાબ અમે રાખીએ છીએ ત્યાં લખેલો છે, જેમાં મોટે ભાગે અમારે દૈનિક વેતન જે રોકડ આપીએ છીએ તે છે પેટ્રોલ છે, શાકભાજી છે, દહીં છે અને અમુક જે વસ્તુઓ જરૂર પડતી હોય છે એ બધી વસ્તુઓ લખેલી છે. અને અમારો દૈનિક ખર્ચ અંદાજિત
રોકડમાં જે 5,000 હોય છે, પ્લસ અમે જે ઉધારી પર કરિયાણું લાવતા હોઈએ છીએ, પછી જે ગેસ વપરાતો હોય છે, ગાડીનો છે, ટ્રાન્સપોર્ટેશનનો છે, આ બધા નાના મોટા ખર્ચા છે. બાળકો આવી ગયા છે જે બાજુમાં જ રહે છે. અને અહીંયા કમસે કમ બા તમે કેટલા વર્ષથી રોટલી અમારી માટે બનાવો છો? 3 વર્ષ. જ્યારથી અમે નડિયાદ આવ્યા ત્યારથી મારી જોડે જોડેલા છે. અને એક સરખો હાસ્ય, એક સરખું સ્મિત, બધું જ સરખું, હજુ એવાની વાત છે. છોકરાઓ કામે લાગી ગયા છે, સબ્જી કટિંગ ને બધું થઈ રહ્યું છે. આ છોકરો અમારો સેવામાં છે, આ છોકરો અમારો સેવાનો છે, એકદમ નિસ્વાર્થ સેવા છે. હસતો છોકરો, આવી રીતે છોકરાઓ જાતે રસોઈ બનાવતા હોય છે. અમારા મેહુલભાઈ ગાડી ચલાવે છે અને સબ્જી કાઢે છે. આ એમની ઉમદા સેવા છે, આ એમને નહીં કીધેલી સેવા છે, પણ કરે છે, દિલથી કરે છે, એટલે બહુ આનંદ થાય. આવી રીતે સવારમાં આવીને બધા પોતપોતાના કામે લાગી જાય છે. નીચે તળિયું બહુ ગરમ હોય છે, એટલે કમ્પલસરી અમારે નીચે કંઈક પહેરવું પડતું હોય છે, જેથી કરીને નીચે જે તકતી અને કેટલા ટાઈમથી છો? 3 વર્ષથી એ કામ કરે જ છે અને બાજુમાં જ હોય છે. આ બધા બહેનો અમારી બાજુમાં રહે છે, એટલે એમને આવવા જવાની કોઈ તકલીફ નથી. 1 મિનિટનો જ રસ્તો છે અને એટલે જ અમને આ જગ્યા બહુ પસંદ છે કે સ્ટાફ ઇઝીલી આવી શકે છે અહીંયા. અને બીજું કે એમના સમયમાં એ લોકો પોતાની આવક પણ ઊભી કરી લે છે, જે એમના ઘરમાં સહાયતા મળતી હોય છે એનાથી. અને આ બધાને આપણે રોજ રોકડ આપી દઈએ છીએ, જેથી કરીને એ દૈનિક એમનો વપરાશ કરી શકે. વડીલો આરામથી બેઠા છે, નિરાતે બેઠા છે. તમારે શું સમસ્યા છે જમવામાં લઈને? પહેલા શું? હા, ને પહેલા શું સમસ્યા હતી જમવાની, જેથી તમે સેવાનો લાભ લો છો, એનું કારણ શું? ખાવાનું સારું મળે છે. તમને જમવામાં શું પહેલાં તકલીફ હતી, અથવા જમવાનું કેમ લો છો, એનું કારણ શું? પપ્પા ગુજરી ગયા. અચ્છા, ઘરે કોઈ જમવાનું બનાવ્યું કોઈ છે નહીં એટલા માટે? ઓકે ઓકે, ઠીક છે. કાકા કેવું છે? કેવું છે, તમારે શું તકલીફ હતી? અમારે એવું જમવાય કોઈ કરના નહીં. બરાબર બરાબર. બા નહીં હોય? છોકરો એકલો છે. અચ્છા, નાનો આવડો? નાનો 15 વર્ષ. 15 એ જમે છે? હા, ખાય. અચ્છા અચ્છા, એટલે જમવાનું બનાવવાનું ના ફાવે એટલે ને. ઓકે ઓકે. કાકા કેવું છે? સારું. રામ રામ બધાને. રામ રામ. ઓકે ઓકે, નિરાતે જમજો. હા, ઓકે. વસો વિસામો કેન્દ્ર ખાતે લોકો આવી રીતે વડીલો ટિફિન લેવા આવતા હોય છે. આ ટિફિનની ગાડી પણ આવી ગઈ વિસામો કેન્દ્રમાં. ઓહો, ધીરે ધીરે વડીલો ટિફિન લેવા આવશે, જેમ એમનો સમય થશે તેમ એ લોકો આવતા રહેશે. આ અમારી નવી જગ્યા છે. આ એક બંધ ગોડાઉન હતું, જેમાં અમે વસો ખાતે વિસામો કેન્દ્ર શરૂ કર્યું છે, ચાલુ રાખ્યું છે. જૂની જે જગ્યા હતી તે વેચાઈ ગઈ છે, એટલે અમને આ નવી જગ્યાએ શિફ્ટ થવાની જરૂર પડી છે. અહીંયા જમવાની પણ વ્યવસ્થા છે, જે લોકોને આવીને જમવું હોય તે જમી શકે છે, જે લોકોને ઘરે ટિફિન લઈને જવું હોય તે ઘરે જઈ શકે છે. દરેક પ્રકારની વ્યવસ્થા જે આપણા સગવડમાં હોય તે પ્રમાણે આપીએ છીએ. વખતથી જમો છો? 7-8 મહિના. 7-8 મહિના? અત્યારની 12 મહિના નથી. યકન આવતી કે ખાવા? બરાબર બરાબર. મારે બે દિન ઘેર ગઈ દીધું ઓપરેશન કરાય ને. હું 8 થી. એટલે અહીંયા તમે એકલા જ રહો છો વસોમાં? મેં મહેસાણા રહેતો.
બેબી મહેસાણા રહે છે અને અહીંયા વસોમાં તમે એકલા જ રહો છો? હું એકલી જ રહું છું. અચ્છા અચ્છા, બા તમે વસોમાં? જમવાનું કેવું આવે છે? સારું આવે છે? તમે બાળ ગોપાલ કેમ જમવાનું લેવા આવ્યા? સુબકા જમવાનું પસંદ આવે છે એટલા માટે ને. ઓકે ઓકે, જમો, જય શ્રી રામ. જમો. જમવાનું કેવું આવે છે? મજા આવે છે ને? ઓકે, પેટ ભરીને જમો છો ને? કાકા જમવાનું કેવું આવે છે? ઓકે, તમારે શું તકલીફ છે? ઘરે કોઈ છે કે? કોઈ નથી. બરાબર બરાબર. ઓકે, અને કેટલા ટાઈમથી જમો છો તમે? એક વર્ષ થયું તમને. બરાબર. દરેકને વાસણમાં ભોજન પીરસવામાં આવે છે. મોટાભાગના વડીલો પોતાના વાસણ લઈને જ આવે છે, જેમાં એમને ભોજન પીરસવામાં આવતું હોય છે. રામ રામ. રામ રામ. કાકા, આ ટિફિન સેવાથી તમને શું ફાયદો થયો? કેટલી રાહત મળી? અને જમવાનું સમયસર મળે છે? વ્યવસ્થિત આવે છે? આવી રીતે માતાઓ, દરેક કાકાઓ બધા એમની રીતે ધીરે ધીરે આવતા હોય છે. આમ સેવા 2-2.5 વાગ્યા સુધી ચાલતી હોય છે. જેમ જેમ સમય મળે તેમ તેમ ટિફિન લેવા વડીલો આવતા હોય છે. જે કોઈને એક દિવસનું જમવાની સમસ્યા હોય તે પણ લોકો ટિફિન લેવા આવતા હોય છે. જે લોકોને ઘરે ટિફિન ના લઈ જવું હોય, એક દિવસની જમવાની સમસ્યા હોય, તો અહીં બેસીને પણ જમી શકે છે તેવી વ્યવસ્થા આપણે કરી આપીએ છીએ. ગામમાં કોઈ ભટકતા સાધુ સંત આવ્યા હોય તો તે પણ અહીંયા જમવા આવે છે. કોઈ એમને જાણ કરે કે આવી રીતે વિસામો સેવા ચાલે છે, તમે ત્યાં જાઓ, તમે જમી શકો છો, તો તે પણ આવે છે. 2 વાગ્યા સુધી સેવા ચાલુ હોય છે. રસોડો અહીંયા કેન્દ્ર ખુલ્લું હોય છે, તમે આવીને જમી શકો, લઈ જઈ શકો, તમને જમવાની સમસ્યા હોય તો. આવો મિસ્ત્રી કાકા. રામ રામ. મોટાભાગના જે ટિફિન લેવા આવતા હોય છે તે એકલા જ રહેતા હોય છે, જમવાની તકલીફ હોય છે અને એટલે સેવાનો લાભ લેતા હોય છે. આ અમારા એકદમ સજ્જન રફ એન્ડ ટફ કાકા. કાકા કેટલા વર્ષથી તમે જમો છો? હું તમને આપવા આવતો હતો વધારે. તમને અને પેલા આગળ જે પેલા કાકા હતા જે ગુજરી ગયા એટલા. જ્યારે મેં સેવાની શરૂઆત કરી ને એ કાકાથી કરી હતી જે ગુજરી ગયા. પહેલા સૌથી પહેલા મારા વિસામોના લાભાર્થી એ જ હતા કાકા. બહુ ઓછું બોલે પણ બહુ વ્યવસ્થિત હતા. મેં પેલી કાલ દવા મોકલી ને તમને, ગોળી તમને આજે મોકલી હતી. અહીં ગોળી મળી નહીં મને, એટલે દવાની બોટલ હતી એ આજે આવી જશે તમારે. હું કાલ આવ્યો હતો તમારા ઘરે, બાબો હતો. પેલી ચડ્ડી જુઓ છે ને, એ ચડ્ડી મોકલી છે. ઓકે, જમવાનું કેવું આવે છે? ઓકે ઓકે, આરા નિરાતજી જમજો. તમને કેટલા વર્ષ થયા? 2 વર્ષ થયા. આ કાકા ને એમનો બાબો છે,
જે બાબાને થોડીક તકલીફ છે, પથારી વર્ષ હોય છે, એટલે પિતાજી એમના પુત્રનું ધ્યાન રાખે છે અને ઘરમાં કોઈ લેડીઝ નથી અને જમવાનો પ્રોબ્લેમ છે અને છેલ્લા 2 વર્ષથી આપણી સેવા લે છે. અમે અમુક વિડીયોમાં તમે જોયા હશે કે 35 વર્ષ માણસ સૂતા હોય છે અને હું જતો એમને મળતો હોઉં છું. એ માણસ એ એમના પુત્ર છે. બહુ નાની ઉંમરે એમને લખવા થઈ ગયું હતું ને? કેવું છે જમવાનું? બરાબર આવે છે ને? ઓકે, કંઈ પણ તકલીફ હોય તો કહી દેજો. ચાલવામાં તકલીફ છે તો દવા ચાલુ છે? બરાબર. હવે ઉંમરના કારણે બી હોય શકે ને? પણ પગ હેરતા જ નહીં, વજન લઈને આવવા જવાનું, બસ બીજું કશું નહીં. બરાબર બરાબર. આવજો કાકા. આવી રીતે જે ભૂખ્યા હોય એ બાળકો પણ આવતા હોય છે ટિફિન લેવા. તમે ઘરે એકલા છો? બે ભાઈ જ. રસોઈ બનાવનાર કોઈ નથી? બરાબર. અને જમવાનું કેવું આવે છે? અને કેટલા ટાઈમથી જમો તમે? કેટલા ટાઈમથી જમો છો? આવી રીતે બાળકો આવતા હોય છે જમવાનું લેવા, ભૂખ્યા તરસ્યા થયા હોય તો એમના વિસામો કેન્દ્રની ખબર છે અને આવતા હોય છે તો આપણે એમને જમાડીએ છીએ. આવો આવો. જમવાનું કેવું આવે છે? સરસ આવે છે. પેટ ભરીને જમો છો ને? હા. ઓકે.